પ્રકરણ 19 બીજ કહે છે ખેડૂતની વાર્તા। હું બાજરીનું નાનકડું બીજ છું। મિત્રો, ચાલો આજે આપણે એક નાનકડા બીજની વાર્તા સાંભળીએ। હું બાજરીનું નાનકડું બીજ છું। ઘણા વર્ષો પહેલા ઈસવીસન 1940 માં મને એક લાકડાની સુંદર પેટીમાં રાખવામાં આવ્યું હતું। મારે તમને મારી વાર્તા કહેવી છે। આ વાર્તા મારા એકલાની નથી, પણ મારા ખેડૂત ભાઈ દામજીભાઈ અને તેમના પરિવારની છે। જો હું આજે મારી વાત નહીં કહું તો પછી ક્યારેય નહીં કહી શકું। મારો જન્મ ગુજરાતના વાન ગામમાં થયો હતો। તે વર્ષે બાજરીનો પાક ખૂબ સારો થયો હતો। ગામમાં ઉત્સવ જેવું વાતાવરણ હતું। અમારો વિસ્તાર અનાજ અને શાકભાજી માટે ખૂબ જાણીતો છે। દામજીભાઈ દર વર્ષે સારા પાકમાંથી થોડા બીજ આગલા વર્ષ માટે અલગ રાખતા હતા। આ રીતે અમારા બીજનો વંશ આગળ ચાલતો। સુકાયેલી દૂધીને માટીનો લેપ લગાવી તેની અંદર સારા બીજને રાખવામાં આવતા હતા। પરંતુ આ વર્ષે દામજીભાઈએ અમારા બીજને રાખવા માટે નાના નાના ખાનાવાળી લાકડાની મજબૂત પેટી જાતે બનાવી। અમને જીવજંતુથી સાચવવા માટે અમારી સાથે લીમડાના પાંદડા રાખવામાં આવ્યા। બીજા બીજમાં પણ લીમડાના પાંદડા મૂકવામાં આવ્યા। જુદા જુદા બીજને જુદા જુદા ખાનામાં મૂકવામાં આવ્યા। એ સમયે દામજીભાઈ અને તેમના પિતરાઈ ભાઈઓ સાથે રહેતા હતા। તે ખૂબ મોટો પરિવાર હતો। ગામના લોકો એકબીજાની મદદ કરતા। જ્યારે ખેતીનો પાક તૈયાર થઈ જતો ત્યારે બધા ભેગા મળી કામ કરતા, સાથે સાથે ઉત્સવ મનાવતા। એ સમયના ખોરાકની તો વાત જ શું કરવી। શિયાળાના તાજા શાકભાજીમાં મસાલા ભરી તેને એક માટલામાં ભરવામાં આવતા। માટલાને ચુસ્ત રીતે બંધ કરવામાં આવતું। પછી કોલસાના અંગારામાં માટલાને ઊંધું મૂકી તેને પકવવામાં આવતું। આ ખાસ પદ્ધતિથી માટલામાં તૈયાર થયેલ શાકને દેશી ઊંધિયું એટલે કે ઉંબાડિયું કહેવામાં આવે છે। ઊંધિયાની સાથે માટીના ચૂલા પર બનાવેલ બાજરીના રોટલા ખાવામાં આવે છે। એવો અદ્ભુત સ્વાદ! તેની સાથે ઘરમાં બનાવેલા માખણ, ઘી અને છાશ પણ હોય છે। ખેડૂતો ઋતુ પ્રમાણે જુદા જુદા પ્રકારના અનાજ અને શાકભાજી ઉગાડે છે। ખેડૂતો પોતાની જરૂરિયાત પ્રમાણે અનાજ શાકભાજી ઘરમાં રાખી બાકીના શાકભાજી શહેરમાં વેપારીને વેચી દેતા હતા। અનાજ અને શાકભાજી સિવાય ક્યારે કપાસ પણ ઉગાડવામાં આવતો। કપાસમાંના રૂને રેંટિયા ઉપર કાંતવામાં આવતું। તેમાંથી તૈયાર થયેલ સૂતરમાંથી કાપડ બનાવવામાં આવતું।